ભગવાન આ બે બેન કોકના ઓટા ભાંગી ગયા તો વરસાદમાં હવાનો બેઠો છું પલળી ગયો હે ભગવાન મારા હામો જો આ ખમા વાંઢાનું કઈક વિચાર અને હવે મારા લગ્ન થઈ જાય તો હારું લગો વાંઢો મરી જાય હે ભગવાન મારું કઈક લાકડે માકડું બેહાડી દે આ સોમવાર આ પેલા ધમાડો સોડી કમલી સોમવારે ભોળાનાથ દર્શન આઈથી નીકળશે કમલી નીકળશે આઈથી આ છે ને એને પટાઈ જ લઉં અરે આ તો લંગડો અરે આ લંગડો તેમાં ક્યાં ગુડેલો મેકી છે ને મારો દીપ બગાડશે લે તમા તું આ બેઠો તો હે પણ તમા તું આ તુલે બેઠો તો મને બધી ખબર છે ભલે બધી ખબર છે લંગડા તો તેમાં ક્યાં ગુડાલો મારો દીપ બગાડીશ લંગડો નતો તો મને તાલે તાતે ભાંડી ચાલી લંગડો કરી નાખી અરે લંગડો નહીં ખીમો લંગડો પડી ગયો ખીમો મારો જીગરજાન ભાઈબંધ તમા હતું તેને તો હે જો હાચું કેસ ને હોય જઈશ ને ખા બાપ નામ તમા બાપ નામ બસ આવ્યો તો બાપ નામ હવે વાંધો નહીં સમજો હું શું કહું સમજો બોલો ધમાડન છોડી કમલી નહીં આ સોમવાર છે ને એ છે અહીંથી નીકળવાની દર્શન જવાની છે ભોળાનાથ ના હા એટલે કદાચ આપણો પેલા આવી જાય તમા તું ઈ ધમાડોતીની કમલીની લાજીને બેઠો છે એને તપ ના જોઈ ઈ તમની તાળામાં થૂતે નહીં અને વાંધા ધલભેતી નો થાય ધલભેતી નો મારું એક બૂટ છે હમણાં ઓલો લઈને વેચી છે હારું કોઈ ઘા ન કર્યો કમલી તો ભારે કરી બહુ મોડું કર્યું સોમવારે આજથી નીકળ્યા આજે હજી આવી નહીં કમલી આવી મને કઈક થાવ મીંડું ઓહો આ કહું છું સોળે સણગા સજીને ક્યાં આલી કમલી હું તો આજ સોમવાર છે ને એટલે મહાદેવની પૂજા કરવા જાઉં છું એમ અલે પૂજા કરીશ તો પછી અહીંયા શું માંગીશ મહાદેવની હે ને પૂજા કરીને હું મહાદેવ પાસે એવું માંગીશ કે હે મહાદેવ મને હે ને રૂડો રૂપાળો સંસ્કારી અને સુંદર મજાનો એક વર દેજો હે તું આ માંગવા જાસ હા અરે કમલી તો હું શું કહું તો હવે પાછી વળી જા હવે તારે કઈ જવાની જરૂર નથી લે જો સુંદર દેખાવડો રૂડો રૂપાળો એવો તારે વર જોઈ છે ને કોર કલૈયા જેવો સમજો આ તારી સામે ઉભો છે મારામાં કઈ ખામી છે કઈ તું અને હું મોઢું ઓરીસમ જોયું છે પેલા માર બેટું આજ નથી જોયું કાલ જોયું તું તો હજી એકવાર જોઈ લે ક્યાં તું ને ક્યાં હું અને તું તારી હારે લગન કોણ કરે વાંઢા હે ભગવાન આ ગામમાં ખૂબ મને વાંઢો જ કરે છે ઓલો લંગડો હોર માં ગયો વાંઢા તારે કોઈ થૂકી નહીં કમલી મને કહી ગઈ કે વાંઢા તારે કોઈ જોઈ નહીં હું ને તું કેવું મને મારું અપમાન કર્યું આના કરતા હું શું કહું મરી જાઉં હારું આવું જીવા કરતા વાંઢો રોજ સાંભળવું પણ ના હો મારું બેટું મરાય નહીં હો કઈક આઈડિયો મરાય આયો મારા બેન દર્શન ગઈ છે ને કાંઈ વાંધો નહીં આવો અત્યારે હે ભોળાનાથ બસ મને તો એને મારો મનગમતો વર આપજો સુંદર મજાનો સંસ્કારી અને મને એને રાણીની જેમ રાખે એવો
કમલી ભગવાન ભાઈ માંગ્યું. કન્યા ધ્યાનથી સાંભળ, મેં તારી અરજ સાંભળી લીધી છે. તો ભોળાનાથ બોલ્યા, હે ભગવાન, હવે મારું ક્યાંક ગોઠવી દ્યો, નકર આમના હું એને વાંઢી મરી જઈશ. કન્યા, રસ્તામાં તને કાળું પેન્ટ, લાલ શર્ટ પહેરીને જે સામો મળે એ જ તારો ભાઈ પતિ છે. એનો તું સ્વીકાર કરી લેજે. તને રાણીની જેમ રાખશે. ભલે પ્રભુ ભલે. હાલો તું ફરી જશે ને તો ભાગવાથી. હાય, હવે મારા લગ્ન થઈ જાય, હવે હું વાંઢી નહીં ભરું. કાળું પેન્ટ, કાળું પેન્ટ, લાલ શર્ટ, કાળું પેન્ટ, લાલ શર્ટ. પણ આ તો કમો છે. કાઈ વાંધો નહીં, ભગવાને કીધું તું કે મને છે ને રાણીની જેમ રાખશે. કમો તો કમો હાલશે, નકર નામ નામ વાંઢી મરી જઈશ. એ કમા, હે તે ભોળા પ્રસાદી ખા. એમ હા પસંદ કરી. હા, દર્શન કરીને આવી. પણ એ તો ઠીક, તું ક્યાં જાસ? આહાહાહાહા. કમલી તું ક્યાં છે કરો કીધો? હું કે ખારા કમે જતો હોય. હારા કમે ક્યાં જાસ વળી વળી? અરે છે ને મારે આમ જો ત્રણ જગ્યાએથી માંગા આયા માંગા. હા આમ જો સિટી ના હો, અમદાવાદ, મુંબઈ અને ત્રીજું નામ સાંભળીશ ને તો અંજો તું ગાંડી થઈ જાય. અમેરિકાથી ભૂરીનું માંગવાનું, ભૂરીનું ભાઈડો ને એ બાપા, અને એ બધા કરોડપતિના ભાઈડો વિચાર કરે કે મારે ક્યાં લગ્ન કરો, અમદાવાદ કરું કે મુંબઈ કરું કે પ્લેનમાં અમેરિકા જાઉં. હું તો ગાંડા થઈ ગયો. હાલ મારે કઈ બોલવું જાવ. પણ મારી વાત તો સાંભળ કમા. કા વળી હું થયું? હું તને હું કહું છું, હું અત્યારે મંદિરે ગઈ હતી ને હમ, તો ભોળાનાથ મારી પર પ્રસન્ન થયા હતા. હમ. અને એને મને શું કીધું ખબર હે? લાલ શર્ટ અને કાળું પેન્ટ, જે તને પેલો હામો મળે ને એની હારે તું લગ્ન કરી લેજે. એટલે એને મારા તારી હારે લગ્ન કરવાના છે. તું લગ્ન કરવા તૈયાર છે એમ? હા, અને હું તારી હારે લગ્ન કરવા તૈયાર જ છું. તમ તારે પણ હવે આ કમો તારે લગ્ન કરવા તૈયાર નથી એનું શું? કમાવું હું આમ નામ વાંઢી મરી જઈશ. તું જે કર્યું કે મારે ત્યાં મળું હું જાઉં છું. પણ કમા મારી વાત તો સાંભળ. બોલ મારા ફાટ જલ્દી મારે થાય મોડું. એમ નહીં, તું એમને એવું ધારસ કે હું આમ નામ હેને વાંઢી મરી જાઉં? તને આખા ગામમાં મારા જેવી છોકરી ક્યાં જડશે? મારું બેટું તારી વાત સાચી, પણ ભગવાને કીધું ને તને. હા, શંકર ભગવાન ખુદ પ્રસન્ન થઈને બોલ્યા છે કે તને જે હે ને પહેલો છોકરો હામો મળે ને એની હારે લગ્ન કરી લેજે. અને ઉમય મને તો તું રાણી જેમ રાખીશ. અરે આમ જો મારી હથેળીમાં લાગે, હથેળીમાં રાજ રાણી જેમ રાખી. અને ભગવાને કીધું છે ને એટલે હવે છે ને હું એને તૈયાર થઈ જાઉં. હાલો ત્યારે માંડી વાળું, આપણે ભૂરીનું માંડી વાળી, અમેરિકા, મુંબઈ બધું માંડી વાળી. અને હું પણ લગ્ન કરવા તૈયાર છું. હવે એને તારી એડી વીક ગઈ. તારી એડી ન બતાય કા? હવે આપણે બેને લગ્ન હવે મેં લગ્ન થઈ છે. આ કમો વાંઢો ગામના કોઈ વાંઢવાનો નહીં કરે. અને હુંય વાંઢી નહીં રહું. તો મને હવે ખબર નથી કમલી. કામણગારી કાયા તારી, કામણગારી કાયા તારી, લાગે બહુ મન પ્યારી.
બેટું કમલી આ તો લગન કરીને કીધું ને હું તો સપનામાં ખોવાઈ ગયો થોડા દિવસ સપના જોવા માંડ્યો અરે આવો ધોળીએ તો સપનામાં ખોવાઈ ગયો હા સાંભળ હવે લાવ થાળી અને હું જાઉં મારે થઈ તો બહુ મોડું કમલી ઊભી તો રે હા, હવે ક્યારે મળીશ હવે છે ને આવતીકાલે આવતીકાલે હા હા, હવે તો લગન થઈ જાય મળ્યા જાગવાનું કા હા. આવજે. પછી તો હું તારી ને તું મારો આ તું મારી ને હું તારો મજા આવશે હો. હારું હાલ આવજે બાય બાય હવે આ કમા વાંધાના લગન થાય છે ધામધૂમથી ગામમાં કમા આમ મજા લગન પડશે આમ શાદી કરી મળશે હું કોણ કમો